ओ जयती जयती जुगमात जयती कारण सब करनी जयती भरण भंडार जयती तारण सब तरनी जयती बुद्ध गुरुदेव दत्वायक वरदाई जयती आदि अन्नाद रची ब्रह्मण्य उपाजी अवलोक सिद्ध साधक अकल कर्ण बिंदु सौ कालिका मोह सहाय रण क्षेत्र में जय जुग चंडी ज्वाली कहा। बाप एक दोहो थे वा तू रह वीर है भाई वा तू रह हो बलातणियू भाण ना बलानी सुरवीर नी दातार नी मर्द ना फाडिया पाकी गया हो यानी वा तू रह हो पण है पड़ से हरीर जरूर एक दिया शरीर पड़ी दवाना पण परसद गढ़ पड़ से नहीं प्रसिद्धि ना किला जे चढ़ाई छे ने न्या आ जमा नानो गगो अणु बॉम्बे कार करवानो नथी हो कहां युधिष्ठिर नृपति कहां विक्रम भूपाल आहा क्या राजा युधिष्ठिर त्यारे छे क्यों राजा वीर विक्रम बैक हजार वरा उपरांत वखत वीती गयो छे कहां युधिष्ठिर नृपति कहां विक्रम भूपाल कीर्ति उनकी रह गई सबको खा गयो काल कीर्ति रह गई छे काल बधाई नो कोलियो करी गयो छे जुना समय ने विषय जहाँ अणहिलपुर पाटण जहाँ सोलंकी क्षत्रियो ना राज हता जा रे आ वात बनी ने त्यारे पाटण नो धनी राजा दुर्लभ सेन सोलंकी हता हो एना मावजी ने राजमाता ने द्वारका जी नी यात्रा करवानी इच्छा थई पोताना दीकरानी इच्छा जणावी त्यारे राजा दुर्लभ कहे छे के मां आप गुजरात ना राजमाता छो आपने आपना प्रमाण मां जावू जोई संग काढो आखा राजमा डंडेरो पिटायो के भाई जेने द्वारका जी नी यात्रा करवी होय राजमाता रणछोड़राई परसवा बधारे छे राज ने खर्चे तैयार थाय नाम नोंधावे मंडा नाम नोंधावा 35,000 नोंधाना हो भाई काना मात्र विना नु थातु होय तो कोण नो नोंधावे अटाणे संगमा हाथी घोड़ा ऊंक म्याना तंबू डेरा पालखियों साधु संतो विद्वानो भक्तो संतो राज माता नी साथे ना संग मां बधाई चाली निकल्या थोड़े घणे दिवसे अणहिलपुर पाटण थी संग द्वारका जी जाए नाया गोमती रण छोड़ निरख्या हो ननायो गंगा गोमती श्रीपाद शंखो द्वार मानवी अवतर्यो भम ने करवा भार त्यार पछी ननायो गंगाई गोमती एम न चढ़ियो गठ गिरनार न भजिया नारायण ने एनो एले गयो अवतार गुजरात नी राजमाता नो संग द्वारका जी परसी अन गरवा गिरनार तरफ आयो दामो कुंड नावा त्यारे एवी एक मान्यता हती के द्वारका जी परसी रणछोड़ राय ना दर्शन करी अन दामो कुंड ना स्नान करे ती यात्रा पूरी थाती एवी मान्यता दे दी हो गुजरात नी राजमाता नो संग दामोदर जी ने कांठे पड़ाव कड़ियो पड़ियो अन राजमाता ना हुकम थी संघ ना मानसो ये नावा नी तैयारी करी ता संघ नो जे ईदारदार छे ने दान लेवा वालो एक आडो फरीन के खबरदार दामो कुंड नावाना दान आपवा पड़शे कर आपवो पड़शे पछी ना जो संगना मनसो ए राजमाता पासे जई अने राव करी के मावजी दामोदर कुंड नो जे दाणी छे इजारदार ए आपनी पासे थी कर लेवा मांगे खबरदार बने नहीं जूनागढ़ नो रा मारा पुत्र नो खंडियो छे अने मारो संग दान दे तो बस थई रियो ने
જેમ ઇજારદાર ને ખબર પડી, માણસોએ કહ્યું કે ભાઈ શેઠ તો રાજમાતા પાસે જઈ અને તમે રજા લઈ આવો, જો તમારે દાણ જોતું હોય તો. રાજમાતા ક્યાં કોઈ હાવસ દીપડો છે, એ નહીં કહી દઉં કે ભાઈ દાણ તો દેવું પડશે. આવે છે પણ નમસ્કાર કરતો નથી. કેમ ભાઈ, હું ગુજરાતના ધણીની માં છું, મારો સંગ દાણ દઈ અને નાય અમારી શાન નહીં. માટે તારે ઘેરે આવી છોકરાને દૂધ પી અને 1,00,000 સોનામોર આપું, પણ દાન તરીકે તો નહીં આપું. એમાં એમ હું લેનારો નથી, હું એવો છું, આમ દાણ આપવું જોઈએ. કોઈ રીત? હા, રીત છે એક જ. જો તમારે સંઘને મફત નવારો હોય તો અમારા રાજા જે જૂનાગઢના રાડ યાસ છે એના બલોયા પહેરો તો સંઘને નાવા દઉં. પણ ત્યાં તો સિંહણ હતી હો, રાજે બ્રહ્મંડ ખાઉર ભરીંગડા લાગ્યો ભડાક, જતાને હંગ જોડ દેવડો ઝરડકિયું દે, એના બચ્ચાને કનડા હોય અને સિંહણ જેમ રીહમાં બંબોળ બને. રંગ મોલ મે બાનિયા બહુત રહે, એક બોલ સુને નહીં બાનિયા કા, દરબાર મે ગુની કા નાચ નચે, નહીં તાન દેખે ગુનકાનિયા કા, નર નાર મલી પ્રજા પાઉન મે, નહીં પાઉં પૈસારા ઠાનિયા કા, જગ જીન કા જીવન પાઠ પડે, સોય જીવન રાજપૂતાનિયા કા. ખબરદાર, નથી નાવું આપણે કોઈને, ભલે આપણી યાત્રા અફળ જાતી. આપને કહેવાનું એ ગોવિંદભાઈ કે ગુજરાતનો જે સંઘ છે ને, એ દામોદરજી નાયા વિના રાજમાતાના ફરમાનથી હાલી નીકળ્યો દાણાણ ગુર્જર ધરા તરફ. સિમાડે સંઘ આવ્યો, રાજા દુર્લભ ને ખબર પડી માવજી યાત્રા કરીને વધાર્યા છે તીર્થ સ્વરૂપ મા હો. જ્યાં યાત્રા એ જાય ગમે એ દેવ હોય ત્યાં હાથ જોડીને કહ્યું ભલું કરજો મા બાપ હોત. એવા માતા યાત્રા કરી તીર્થ કરીને આવે, વિશેષ તીર્થ સ્વરૂપ બનાય, ગુજરાત મનાય, એટલે ગુજરાતનો રાજા રાજમાતાની હામાં ગયા હો. પણ જેમ રાજમાતાને ખબર પડી કે મારો પુત્ર મને મળવા દર્શને આવી રહ્યો છે, એટલે રથની કનાચુના પડદા દેવારી દીધા. માં કેમ તીર્થ સ્વરૂપ છો, આપ દર્શન દો, પવિત્ર કરો. ના બેટા, હું તારી માં નથી, તું મારો હવે પુત્ર નહીં ગણા. કા? રાત આરો ખંડ્યો, એનો ઇજારદાર બોલી ગયો કે મારા રાના બલોયા પહેરો તો તમારો સંગ ના હે. હું રાના જો બલોયા પહેરું તો તું રાથી મોટેરો કહેવાય, એટલે મારે તારી લાજ કરવી પડે ને. રાજા સમજી જાય છે, પ્રતિજ્ઞા લીધી. સીમાડે કોને દુર્લભ હે, ચડે ઘોડે જૂનો ગઢ લઉં, તેથી પાટણ નું પાણી પીઉં, ચડે ઘોડે જૂનો ગઢ લઉં, તેથી પલંગે પથારી કરું, ચડે ઘડે જૂનો ગઢ લઉં, માથે પાગ બાંધું, અને જૂનાગઢ ન જીતું ત્યાં સુધી ધાનમાં ધૂળ નાખીને ખાઉં. રાજા દુર્લભ શહેરમાં આવ્યા, ની ન્યાજ પડાવ નાખી દીધો, ચારે કરી જેમ ફરમાન છૂટ્યા એમ ગુજરાતી લશ્કર મીંડા ભેળા થવા, દળે પાંગળે હો, હાથી ઘોડા ઊંટ મ્યાના તંબુ ડેરા, તોપના રેંકડા ઢળડાના હો, ગઢ હલ્દી તણે તોપના રેંકડા મંડાણા, ધરાની ધીરજ પડતી હો. પણ જેમ ટીડારણ ઉમટે એમ ગુજરાતની ફોજ, પાટણની ફોજ જૂનાગઢ ને માથે ઉપડી દણાના. રાજા દુર્લભે બે હેરકોને પાછા મોકલ્યા કે આપણે ચડ્યા તો ખરા, પણ જૂનાગઢ જીતાશે કે નહીં જીતાય. જાસૂસો જેને હેરકો કે છે, બે હેરકો પાટણની બજારમાં આંટા મારે છે, લોકો થોકો થોકે વાત કરે છે કે ભૂકા છે જૂનાગઢના, સોરઠનો નાશ થઈ જાય, આપણો રાજા ચડ્યો છે, ફક્ત કોણ ના પાડે છે. જૂનાગઢના વતની બે વાણિયા પાટણ આવેલ
વેપાર કરે, હમ હમ બે ભાઈ બેઠા ગોળા જેવી ફાંડ્યું ટક્કર લઈ ગયું છે. એ મોટા ભાઈ, આ પાટણ નો ધણી જુનાગઢ માં ચડ્યો છે, જીતશે કે નહીં જીતે? એક કાંકરી હલશે નહી. હો, 52,000 બંધિયા ઘોડા ગઢ ગરનાર, કેમ શંકે સોરઠ ધણી ખોયણ દળ ખેંગાર. માણસો જાસૂસો આવી અને કહે છે કે બાપુ, પાટણના રહેવાસી બનેલ મૂળ વતની જુનાગઢના ઈ બે ભાઈઓ ના પાડે છે, બાકી લોકવાણી છે કે આપણો રાજા સોરઠ જીતશે, એની નોંધ થઈ ગઈ. હજુ આવ્યું ગિરનારમાં જુનાગઢને ઘેરી લીધો. રાના જે જાસૂસો છે એણે પણ ખબર આપી દીધી હતી કે પાટણની ફોજ વહી આવે છે. આપણા દામો કણના ઇજારદારે ગુજરાતના રાજમાતાના અપમાન કરવાથી વેર લેવા આવે છે. બોલાયો પેલાને ઇજારદારને, એ મૂર્ખ્યા ક્ષત્રાણીને એમ બોલાય, બાપુ જીભ છે ને સામડાની વળી ગઈ. પેલા ગજબ કર્યો, તે તારી જીભ દેશનું નકંદન કાઢી નાખશે. પણ હો ને હરી હોય આ દિલ્હી તીરતા સોય હે, પણ હોણી હોણી નહી ભાઈ, તું તો એક નિમિત્ત બન્યો, બાકી રાજા દુર્લભારે અમારે લડાયું માંડ્યું હશે. અણ હોણી હોણી નહી હને કી સોય. મળી તૈયારી હાલવા ઉપર કોટને માથે, લીલમ ને કડાનાળ જેવી જે તોપું છે, કોઈને પાડાના કોઈને બોકડાના કોઈને ઘેટાના બલિદાન દઈ, કાં પરોલે ઠાઠ કાંગ રાળે નિજાળિયા તણી બાજે, હે તુહારા શહેરમાં હતા જેતરી તોપા, બિયારા શહેરમાં નહીં એતરી બજારે બંદૂક. સિંદુરમાં ભેકુંડ રંગી તૈયાર કરી, ઉપરકોટને કોઠે કોઠે પથ્થર તીર કબાનું કોકબાણ એવા સાધન હંઘરાઈ ગયા. એ બધું બની રહ્યું ત્યાં પાટણની ફોજે જૂનાગઢને ઘેરી લીધો હોત. અને જેમ સોલંકીની ફોજ માંથી હુકમ થયા કે આ કરો તોપ મારો, એમ પાટણની ફોજના ગલમદારો તોપુમાં દારૂ ભરી અને જેમ દાબગ દાગવ્યું, ભરો ધમાળ થોજે ઉપરકોટ સહેન માટે ધમાકા મીંડા છૂટવા, હાડા ડંગ ખાડા ડંગ બ્રહ્માન હાલે, દડલંગ દડદા કર ડાક બજે, ઝળલંગ દ્રગજવાલ કરાલ ઝરે, સચરંગ થડંગ અણંગ અંગણે સાજ સજે, તાત કડક ધરણી કાડાડંગ કાડાડંગ, હડાડંગ મુખનાથ ગર્જંત હરે, પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાથ કરે, અગ્નિ વરહી રહ્યો. પણ પાટણની ફોજ એના તોપના ગોળા ઉપરકોટની રાંગમાં અથડાય અને એના પડાવમાં પડે હો, એ કાંકરી હલતી નથી. પાટણની ફોજ કે ભાગો ભાગો ભાગો, આ તો આપણને નુકસાન થાય છે. ફોજ ભાગવા માંડી, અહીંથી હેરકો જવા માંડ્યા કે તોપ ગોળા એના અસર ન થતા ફોજ હટી છે. તઈ રા ડિયાસ કે હવે દિયો આપણે સલામી હો, એમ તો ઉપરકોટ ને માથે આમ મોરતામાં હતી તોપું મંડ્યા દેવા. હમ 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 તંબુ તો તંબુ, ડેરા તો ડેરા, હાથી ઘોડા લોસા મંડ્યા ઉડાડવા ઉડાડવા આવ્યું ખતને માથે. ટૂંકામાં આપને કહેવાનું ઈ, પાટણની ફોજ ગિરનારની તળેટીમાં પહોંચી ગઈ, તોપનો ગોળો પહોંચે ની એટલે દૂર ભાગી ગયો. પણ આગળ બોલીને ફરાતું નહીં, ગાડારા પૈ જેમ ગડે એમ કથન બિયારા ખેણ, ન ફરે હામુ નાગરા વાળા થારા વેણ. રાજાઓથી નેતાઓથી ધર્મગુરુઓથી આગેવાનથી બોલીને ફરાતું નહીં, અટાણે કે અમારી દલીલ પાછી ખેંચીએ છીએ. અરે તમે દલીલ પાછી ખેંચો, એ અમારું પ્રજાનું હું ભલું કરી દેવો. પાટણની ફોજ ગિરનાળની તળેટીમાં પડી, રાડ્યોસ ઈની પ્રમાણે કચારી કાવા કહુંબા ધુબાકા બોલે. રાડ્યોસ જે છે ને 23 રાણીઓ છતાં સંતાન નથી હો, દોહો છે ગોવિંદભાઈ, ટૂટો માટો પાંગળો
જે ઘર પુત્ર ન હોય દીવા કેરી જોત મેં ધબક લઈ અંધેરાય હોય આવ ડુંગર ની ખડકે ઉગી જો અન તું ઝંખોઈ ભાણ પુત્ર વિના ના માન વિડા એના હું ના બળે મહાણ આધેડ અવસ્થા છે ત્રેવીસ ત્રેવીસ રાણીઓ છતાં રાને સંતાન નથી રાયે ચોવીસ માં લગ્ન કર્યા ક્યાં ગીરને કાંઠે ધારી ધારીમાં પરમાર રાજા એમના પુત્રી સુમલ દેવેરે હો પણ મૃગ નહીં નહીં મૃગ પતિ મુખી મૃગ મદ તિલક નીલાટ મૃગ રિપુ કટી સુંદર બણી મારું હે હે ઘાટ મારો નાથ હાડા ત્રણ દી નવરો તેદી હુમલ દે પરમાર ને ઘડેલ હો રાના ખાંડા હરે જાન ઉપરકોટ થી ગુપ્ત રસ્તે ગયો આમ ફોજ પડી છે ચારે કોર અને વચમાં રા પરણે છે આ ધરતી આપડીઓ વેલ આવી છે ધારી પરમાર સુમલ દે પોતાના પતિના ખાંડા હારે ત્રણ મંગળ વર્ત્યા ચતુર્સુજાન રાજકન્યા સમજતા તા કે રાને તો અનેક રાણીઓ છે પણ મારી સાથે જે લગ્ન કર્યા છે એનું કારણ સંતાન નથી કેળામાં મામડિયાની પુત્રી જોગ માયા જે અવતરેલ આય ખોડલ ના થાન આવ્યા જુગનંબા આય ખોડિયાર ના હુમલદે પરમારે માનતા કરી માં ખોડલ જો મારે પેટ તું મીઠું થૂક આપીશ દીકરો યા દીકરી ગમે ઈ તો હું તને નવ ઘરા ચડાવીશ નવ ખાંડી ની લાપસી જુવારી ગુણ ખોડી ના ગાવતા રીધિ સિદ્ધિ આપે રાજ જવાન દે જોગણી લાખું વાતે લાજા દાદભાઈ આ જગદંબા ખોડિયાર એની માનતા કરી અને વેલ આવી ગુપ્ત રસ્તે થી ઉપરકોટમાં ચોથો મંગળ આવર્ત્યા સુમલદે પરમાર હારે એક કોર દુશ્મનો પડ્યા છે અને વિશ્વમાં વિવાહ થયા હો આજ આનંદ આજ રંગ આજ સરંગા ને સખઈ હમારી ગોઠ મે દૂધે વર્ષા મે પણ રા અને પરમાર દે ને હેત પ્રીત પરણતા અને તરત જ બંધાઈ ગયા કોક ભાગશાળી માણા હોય અને પરણે અને તરત જ હેતપ્રીત બંધાઈ જાય પરેવડા પગ ટુકડા ઉડનતા બેલાલ જોડા વાળું જો મળે લખિયલ હોય લલાટ અને કોક પરિણા ઘેરે હાઠ્યા સિંતીર સિંતીર વરના ઠોઠા થયા તોય બાધ્યા કરતા હોય ઓ બિગડા આમ મનહરની ઘર મેં નહીં વાકી કરની મેં તકસીર સુંદર બદન શરીર પરની વો કરની કહા હો રા એક ઓર દુશ્મનો પડ્યા છે આનંદ માં દિવસો વિતાવે છે મોટી લડાઈ કોઈ શરૂઆતમાં જે થઈ હતી બાકી કોઈ મોટી લડાઈ થઈ છે નહીં નાની નાની ઝપાઝપીઓ હાલ્યા કરે કારણ કે ઉપરકોટ તો ઘેર્યો છે એટલે ઘોડા હારું ચંદી જોગાણ માલ હારું ઘાસ અને માણસો સારું અન્ન લેવાને માટે ટુકડી જઈ ગઢની બારી નીકળે એને અને સોલંકીની ફોજને કઈ ભેટો થઈ જાય ત્યાં બટા જટી બોલી જાય એ સિવાય એકેય લડાઈ મોટી થઈ નથી હો મારા નાથને જોગ કરવો છે થોડે ઘણે દિવસે પરિણ્યા પછી રાણી સુમલદે ને દિવસ ચડ્યા એટલી જ ખબર સોરઠ દેશ ને પડી કે આખો દેશ આનંદમાં આવી ગયો સૌ સૌના ઈષ્ટદેવ નું સ્મરણ મંડ્યા કરવા હે પ્રભુ હે પરમાત્મા અમારા રાજા ને દીકરો દેજે હોય તેથી રાજા પ્રજા તરફ અરસપરસ એવી જાતની ભાવના હતી હો
श्रीमंत ना मुहूर्त सचवाई गया, अपने ग्राम भाषा में कहे छे खोड़ो भराई गयो। 23 जे एनी सोक्यू छे आ समाचार मळे, एने उत्सव में जावू पड्यू तो पाकू थियू। सातमे महीने श्रीमंत ना उत्सव थिया, खोड़ा भराई गया, पण सोकिना खार हो बहु वणज। एक दुवो छे, बहु बेटिया दो नारी भरतार, उनको कहा मारी है, ने तो मार दियो खीरतार। राजा वेपार हो, जाजी दिकरियों हो, एक करता वधु स्त्रियों हो, एने नीति वालो बारोटियो मारे नहीं, के एने भगवान दबी नाखो सापड़े हूं मारो कैसे। सो क्यों ना खार हो, 23 रानी जे राणियों से एक स्थले एक ठियूं थयूं। फलाना बा फलाना बा फलाना बा आधारी वाली परमार ना खोला भराना, एक तो होवलोटी एटले रूपाली छे, रा एने भाले ते आंख उगड़े छे, अने एमा जो दीकरो आयो तो रा आपड़ी हामुई नहीं जोवे हो, आनो काई उपाय। फरफड़ी नामनी दासी से नो उपाय, एक कामण कूटण करनारो बावो माचमा आव्या छे, पण बायू उड़ता पंखी पाड़े छे, राजा ने रांक करे, रांक ने राजा करे, अने आवी साधना जाने छे, हुमलदे ने पेट से न थाय एटले प्रसव न थाय एवा कामण करे एवो बावो छे। छोकरी गमे एटलो खर्च थाय एने बोलावी लाव अमारा राणी वासमा। उपड़ी कोक कोक ने आवू काम होय बीजू फावे नहीं, समझा ने, आ मूल स्वभाव जो एवा, एमे एनो वांक नो एनो जुलम ज एवा नखतरी मा होय। अपने ग्राम्य भाषा में से गोला नगर नो निपजे कहीं गोला नी खाण्यू नो का तो हालंता पारख्यू न कर, एने बोलावी जो नड़ी वधे सो कतली तोय पोले पोलू, एम गोला ने पाट बेहारो अंते गोले गोलू हो। असा पेरे लुगड़ा वातू करे अजब, ए राजाओ ना मन रिजवा गोलाई करे गजबा। ज्या महात्मा जी से महात्मा तो आपड़े कही से, आ बाबाजी से न्या जई अने महाराज जय जय। परिक्रमा फरी अंगूठे आंगली अडाड़ी ने पोतानी जेब, कौन हो? राना रणवास नी वडारण सो, क्या काम है? थोड़ाक रानी राणियों से ने एने तमारी पास कामण करावा से, पधरामणी करो ने। हाँ हमारी पास उसको विश्वास है, तईज मन मोकली हो ने, उपड़ो बावो टको मुंडो फेरवतो आवे राणीवास मा, पण ता तो घेरी लीधो, पधारो पधारो पधारो, बैठक नाखी दीधी, बैठा पद्मासन वाली, अब देखो मैया हम जैसा तैसा नहीं, हम ठेठन का है, आकाश में उड़ जाऊं पाताल में पैस जाऊं। बायू ये कोई बंगड़ियों कोई हार कोई वीटी भेट धरी दीधी, माया वड़ी मोहनी वजरना गाला, हांगो के हलवाणा एमा कईक चिड़ा अन कईक पाला, जेम पीड़ू थमरक जीवू होनू पगमा पीड़ू, बावानी सकर पारा जेवी आँचू ई मंडियू फरवायो। बोलो क्या काम है मैया लोग? मैनी थी राणी से राना खोड़ा भराना, श्रीमंत ना मुरित हसवाणा, इने दीकरो आवश्य तो आ कोई नी कदर नो रहे, एना कामन करो, उड़ता पंखी पाड़ नारो डाकन मंत्र, अमल रस तस्गर अने जुवा, कास लपटी कामनी ई बधोई विसरशे मुवा। बहु समझवा देवो जो दुवो छे गोविंद भाई, मेला मंत्र साधनारो मारी नाखो तो ई वात मुके नहीं, अमल रस अफीण खावा शीख्यो, शराब पीवा शीख्यो, डाकण मंत्र अमल तस्गर चोरी करवा सीख्यो, अन जुआ जुगार खेलवा सीख्यो, अन काछ लपटी कामनी, हा हा ई बधुई विसरशे मुवा। जे साधन कयूं ई बधी राणियों ए हाजर कर्यूं,
અડદ નો લોટ લીંબુ આદિ જે એની સાધનામાં જે ચીજું જોઈ આવી ગયું. સવાસર અડદના લોટનું પૂતળું બનાવી એને એને મંત્રી રેશમી પત્રથી લપેટી અને કહ્યું કે આને સાત હાથ ભૂમિમાં દાટી દો. એ પૂતળું જમીન બહાર જયારે નીકળશે ત્યાં સમલદે ને પ્રસવ થાય. એ સિવાય જો એને પ્રસન્ન થાય પ્રસવ થાય દીકરો દીકરી અવતરે તો મારા ગુરુના નામને માથે પગરખું પછાડજો. આવું કાળું કૃત્ય કરી અને વયો ગયો સાધુ. સાધુ કહેવાનો મેલા મંત્ર જાણનારો. આયા પાણીયારા નીચે ભો સાત હાથ ખોદી ભો તળીએ પેલું પૂતળું દાટી અને ઉપર પાણીયારું ચણાઈ ગયું. સમલદે ને સાત મહિના આવ્યા આઠ નવ પૂરા થયા. પુત્ર જન્મની વધાયું વાગશે સોરઠના ધણીને ન્યા. લોકો વાટ જોઈ રહ્યા હો એ દિવસની. ના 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 સવા નવ સાડા નવ દસ મહિના અગિયાર વૈદો હકીમો ડોક્ટરો ભુવા જતીઓ જ્યોતિષો એક પછી એક મંડ્યા આવવા. માથા મંડ્યા આમાં અમને કઈ સમજણ પડતી નથી. કોઈ વળી કે છે કે ક્યારેક ક્યારેક બાર બાર મહિના વીતી જાય છે. બારે વીત્યા સવા વર દોઢ વર બે વર પરમારનો દેહ પડે નહી. હા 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 તે આના પેટમાં કોક દેવ છે કે દૈત છે. ઓલી ફોજ જે છે સોલંકી ની પડી છો. લોક કથા કે છે દોઢ બે ચાર પાંચ પણ પછી રાઈ માયલા નોર્યા. હુમલદે પરમારને ભાળે આંખ ઉગતી ઉઘડતી હતી મટી ક્યું. આવતા જ આવતા બંધ થયા. એના ગામ ગિરાસ જે જીવાઈ ના દીધા તા હવે એને હું કરવા હોય. એ તો માંદા છે એ લેવાઈ ગયા. સુંદર જે રાજમહેલ હતો એ પણ ખાલી કરાવ્યો. કાળંતર નો ઓરડો ન્યા એ વખત માથે સુપ્રત થયો. કોઈ સગું વાલું રહ્યું નહીં હો. માવતરે થી કોઈ આંટો આવતું નથી. પણ જગતમાં બધાય સ્વાર્થી નથી હોતા. એના કરિયાવર કેતા દાઈજામાં એક વાલબાઈ કરીને બાની આવી હતી એ હુમલદે ને છોડતી નથી હો. વાલબાઈ વાલબાઈ બધાએ મને તજી રાયે તજી છે. ના ના હો નથી તજ્યા. હું આપડી જીવાય લેવા જાઉં ને તઈ યાદ કરે છે કે રાણીજીને કેમ છે એમ. અહીં મારા સમાચાર પૂછવા માટે આવવાનું કે છે. હા કે છે પણ હું ના પાડું છું. આપનો દેહ ક્યાં એવો સુંદર રહ્યો છે જોતા ચિતરી ચડે એવું છે. દુઃખ થાય એવું છે. રાનો જીવ કોચવાય ને એટલે હું ના પાડું છું. બરોબર છે વાલભાઈ. ઓહો આવવા દેતી નહીં આવવા દેતી નહીં. ઓહો આમ જગતને સ્વાર્થ બે નામ જુદા બન્યા. દેહનો દેહ તો એક ભાષે. સ્વાર્થ વિણ કોઈ કોનું નથી. સ્વાર્થ વિણ કોઈ આવે ન પાસે. સ્વાર્થમાં ઝેર છે સ્વાર્થમાં કેર છે. સ્વાર્થમાં કેર કાળા લખાણા. ઘોર ઇતિહાસ જો સંગ્રહા ભારતે વાટને ઘાટમાં એ વંચાણા હો. કહેવત છે જગત સ્વાર્થનું સગું છે. સ્વાર્થ વિનાના સ્નેહ તો કોક ભાગશાળી રાખે હો. વાલબાઈ નથી તજી આમ. આમ થાતા થાતા સાત આઠ નવમું વર હાલે છે હો. બાંધી જીવાય થઈ ગઈ છે મહિને. વાલબાઈ પોતાની સુમલદે પરમારની જીવાય લેવા રાની કચારીમાં આવે. વાલબાઈ ને જોઈ અને રાનું પોતાનું મોઢું બગડી જાય. ખમાન દાતા ખમા જૂનાના ધણીને. બાપુ અમારી જીવાય દિયો.
આપી દે. વળી પૂછે, રા નરવા છે ને, મને યાદ કરી હતી? હા હા, તમને તો વારા ઘડી યાદ કરે છે હો. આવવા તૈયાર થયા હતા ને, મેં ના પાડી. ના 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 વાલભાઈ, નળના ગાડા થોડા કાયમ નળમાં રહે, કાયમ થોડા આવા દુખિયા કે રોગિયા રહે, હું કાલ હવારે નરવા થઈ જાઉં. ઈના ઈ રાજા એવી રીતે પાછા પધારશે હો, હાલ્યા કરે. વાલભાઈ ના મનને એમ છે કે રાને રુચિ આવી ગઈ છે, એવો જો હું ખલાસો કરે તો ટાંડા જેવી છે આ દેહ નહીં રાખે, એટલે બાધી મુઠી લાખની અને ઉઘાડી વાહર ખાય. ખાનદાન માણસો આવી બાબતો હોય ઈ બાધો ભરમ રાખે છે, નથી કહેતી હો. નવમું વર્ષ ચાલે છે, એક દિવસ ને સમય વાલભાઈ પોતાની સુમલદેવ પરમારની જે જીવાય છે લેવા આવી છે. ખમા બાપુને, ખમા રાને, બાપુ અમારી જીવાય દેવાનજી, આની જીવાય દિયો. દીધી નમસ્કાર કરી વાલભાઈ હાલતી થઈ, ત્યારે રાના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે રજપૂતો, હવે આ સુમલદે પરમાર મરતી નથી, દરબાર ગઢમાંથી ગંદવાડ મટાડતી નથી. પણ કોરડા પડે એમ વેણ પડ્યા હો, કોના? વાલભાઈ ના મહામાં હો, પણ કોને કે ભાગી એકદમ હો. સાંભળતી સાંભળતી પેલા પ્રથમ તો એક નવેલું આવ્યું ને, ન્યા જઈ અને ધરાય રોયો. હવરોવો હહાર મોકલ્યું મેલીન કરી, કિશે બાંધા પાળ હાંખડા હાયર ફાટ્યો. રોઈ રોઈ છાતી હળવી કરી, આહું લુયા, ન્યા તો અરણ્ય રુદન હતું, એના આહું કોઈ લુએ એવું હતું નહીં. ઓહો, વાતડિયું હયામાં, દાદા મેકરણ નો દુવો છે, વાતડિયું હયામાં મૂકે વધીને વડ થયું, ચંગે માડું એને પૂછ્યું, પછી દલજી દલ મેર્યું. આમ કોઠામાં વાત રાખી વાલભાઈ ચાલી આવે છે. માવજી, આપડી જીવાય આવી ગઈ છે હો, ચિંતા કરતા નહી હો, આપણે બધું લેણું જે મોદીખાનાનું ને આપી દે હું. આમ જેમ વાલભાઈની સામુ સુમલદેથી જોવાઈ ગયું, જોતા એની જે બે આંખો છે લાલ મરચા જેવી થઈ ગઈ છે. બેટા તું રડી છો? ના ના, હું કામ રડું, તારે આંખો લાલ છે ઉજાગરા ને લઈ. ના ના, ઉજાગરાની આંખો અને રડવાની આંખો એમાં ફેર હોય દીકરી, તું રોય છો. વાલભાઈ, મારી દીકરી છો તું, ખુલાસો ન કર તો તમને, તને રામ દુવાય છે, પણ રામ દુવાય થાતા મોકળું મોઢું મેલાઈ ગયું. વળી રોઈ, બા રાના મુખના શબ્દો કહું છું, હું વાત સંતાડી રાખું છું, પણ હવે આપણે રા ને ભારે પડીએ છીએ. હકર ને હાદે બોલાવતો બરડા નો ધણી, હવે કુંચા જી કાઢે એ અમને જેઠવે જાતા કર્યા. રા બોલા કે હુમલદે પરમાર મરતી નથી, અને દરબાર ગઢ માંથી ગંદવાડ અહળાવતી નથી. એમ કઈ વાંધો નહીં, આપણા ઉપર આવા દુઃખ પડ્યા તઈ રાહ બદલ્યા ને હે, ઓરતો હોય નહીં, હાલ્યા કરે હો. રખે જું પ્રભુ યું ખુશી મેં રહે ના, કબુ આપ રાજા બની રાજકી જાય, કબુ નીચકી નોકરી ચાઈ લી જાય, ભલી બુરી હે યું કછુ ન કહે ના, રખે જું પ્રભુ યું ખુશી મેં રહે ના. વાલભાઈ ખુશી થઈ,
જે બીક હતી મટી ગઈ. જો હું ખુલાસો કરાય તો દેહ નહીં રાખે, આ તો મને મંડી હરમત દેવા, કઈ વાંધો નહીં. ભાવે એટલું ભાઈ વાળું પાણી કર્યા, બેટા વાલબાય મને આજ હારું છે, પીડા ઓછી છે, ઘણા દિવસથી નો તને ઉજાગરો છે, તું સુઈ જાઓ. અને રાણી હુમલદે ને તો ક્યાંથી નવ નવ વરહામ નામ દુઃખમાં વીત્યા તા, એને ઊંઘ ક્યાંથી હોય. નસવે રાજા, નસવે મોર, નસવે રેન ભમંતા ચોર, કબૂન સુવે કંકણ નારી. ગોવિંદભાઈ, નસુએ પ્રેમ વળુંધી નારી હો, કેળ કાંટો કમાઠિયા માડું પંથ થયા, ચકવો ચકવી સુગડ નર, નસુએ સખી એતા જણા, કહો સખી ક્યાં ક્યાં, પ્રીત વછોયા બહુ રણા, એ જેને વેર ખટકે હૈયા. અર્ધિક રાજ ભાંગી હશે, પથારીમાં કળાતી નથી હો. પિયા પિયા કર પેલી ભાઈ, લોક જાણે અંગ રોગ, છાની લાંઘણ મેં કરું મારે પિયા મિલન કો જોગ. કેટલી શક્તિ હતી, ઈ શક્તિ એકઠી કરી પથારીમાં ઉભી થઈ, અને પથારીથી નીચે પડી દેહને નાખ્યો. જેમ સાપ ઢરડાય એમ શરીર ઢસરડી, ઇસ્કોતરા પાસે આવી રાજપુત્રીઓને કર્યાવરમાં ઊંટિયા ઝેર દેવાતા, સંજોગો વસાત એના ઉપયોગ થતા. દાદભાઈ, પણ કેવું ઝેર, પાવલી ભાર ભેંસ જેવા જનાવરોમાં પેટમાં ગયું હોય તો ભેંસ દડો થઈ જાય. લીધું રૂપિયા ભાર ઇસ્કોતરામાંથી, ભરિયાળી મોટી તાંસળીઓ આગળ આવતી, એને તળીએ નાખ્યું, એમાં પાણી નાખ્યું, ડોયું, હવે જીવાય નહીં. સગા કુટુંબ નાચ ગત બધાએ ત્યાગી, પણ ધણીએ એના મુખમાંથી આ શબ્દો નીકળ્યા કે હવે મરે તો હારું, હવે જીવીને હું કરું. ખેતર ખાઈ વાડ તઈ રખોલા કોણ કરે, ક્યાં કરવો પોકાર, હાચું લઈને હોરઠિયો ભણે, વાડે વેલો ઉગ્યો વાડ વેલા ને ખાય, પંડનો સ્વામી પાલટે એની રાવું ક્યાં જાય. નિર્ધાર કર્યો મરવું છે, ઝેર ગોળ્યું, પણ ઘૂંટડો ભરતા પહેલા તાંહળી હોઠે અડાળી વાસણ, અને કહે છે કે જુગદંબા ખોડલ મામડિયાની, મારા પેટમાં તે દૈત મૂક્યો છે કે દેવ મૂક્યો છે, આજ નવ નવ વર્ષ થા પ્રસવ થાય નહીં, તો માં આ દુઃખ હવે નથી ખમાતા, લેજે તારા ચરણમાં ખોડલ. એમ કહીને જેમ મોઢે માંડવા જાય ત્યાં આવાસ્યો માં, ઓહો માકારો થયો. આમ જોવે તો વાલુબાઈ ઘોર નિંદ્રામાં નથી, એ તો બિચારી હુતી છે, અરે આ આ જીવડો સીથરા ફાડે છે, ડરી ગયો છે, કોણ તાવને કોણ હાઈ કહે. વળી તાહળી મોઢે માંડી મા, અરે ભાઈ કોણ છે આમ આમ સામા આવો ને, પ્રત્યક્ષ થાવની જે હોય. આ વખતે તો નિર્ણય હુમલદે કર્યો કે માકારો થાય તો પી જવું છે, એમ ધારી અને તાહળી જેમ હોઠે લીધી, એમ જુગદંબા સાક્ષાત જયતી જયતી જુગ માત જયતી કારણ સબ કરની, ખોડલ મામડિયાની સાક્ષાત તાહળીને ઠબાટ મારીને ઝેરની તાહળી ઢોળી નાખી, દીકરી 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 દીકરી. માં આવ્યા, હા આજ નવ નો વર્ષ થા મારી હાર લીધી નહી, દીકરી તારી ભૂલ છે, સપનામાં મને યાદ કરી હતી,
આજ નવ નવ વર્ષે જઈ તારા ધણી ના સમાચાર તને મળ્યા તઈ મને યાદ કરી. કામણ છે તારા શરીર વિશે મેલા જે છે ઈ તો એક દાણ તો અમને દેવદુગ નહી હટાવી દે. અમારા એકબીજાના સીમાડા હોય ઈ કેમ વળોંડા. યાદ કરી આવી છું. જયત જયત જુગમાત જયત કારણ સબ કરણી જયત ભરણ ભંડાર જયત તારણ સબ તરણી. આપણે શરૂઆતમાં છપાઈ કહી તો જયત બુદ્ધ ગુરુદેવ દત્વા એક વરદાઈ જયત આદિ અન્નરાજ રચી બ્રહ્મંડ ઉપાયી અવલોક સિદ્ધ સાધક અકળ કરણ બિંદ સો કાલિકા મહાય સહાય રણ ક્ષેત્ર મેં જય જુગ ચંડી જ્વાલિકા. બોલો માં મને દિવાળી શું કરવી છે સાંભળ. ખોડી ખોડી જગ કહે હાતે બનુ માં નાનેરી છું. ખોડી ખોડી જગ કહે ખોડલ મળો નામ ત્રુઠી દઉં તને દીકરો તું પાડે ને નવઘણ નામ. પ્રસન્ન થઈ ત્રુઠી છું દીકરો જન્મશે નવ ચોમાહા કહેતા ઘન વરસ પેટ માર્યો નવઘણ એવું નામ દેજે હો દીકરી. સવારે સૂરજનારાયણ ઉદય થયા રાની કચારીમાં ઓધામણી મોકલજે. સુમલદે રાણીને પેટ દીકરો ઉતર્યો છે. અરે માડી દીકરો ઉતર્યા પહેલા ઘા એમ કરવું તો માં એક તો આ દશા હું ભોગવું છું અને વળી પાછી ખોટી પડે તો મારો આરો નથી. ઓ નહી ખોટી પડે હું ખોડલ છું. માં આ પ્રમાણે જો થશે તો હું માનસ કે ખોડલ મામડિયાની મને મળીતી નકર હું માને કે મને કોક ભૂત ભેટ્યું તું. હો હું ભૂત નથી દીકરી ખોડલ છું. હો નિરાત રાખ. આ પ્રકારનો આભાસ કહો ચમત્કાર કહો પ્રત્યક્ષ કહો માં હયાળી દઈને અંતર ધ્યાન થયા. જગદંબા ભેરે આવે પછી તો દુઃખ ક્યાંથી રે શાંતિ થઈ ગઈ. સુતી આખી રાત અમલ દે હો સવારમાં વાલબાઈ જાગની બાપા જાગની લાવ લાવ દાંતન લાવ કળહીઓ લાવ. જાગી આ હા હા મને બીક હતી મટી ગઈ આ બાઈ દુઃખમી થઈ ગઈ. ઓહો દાંતણ પાણી બે કર્યા પછી ખુલાસો કર્યો કે વાલબાઈ માં આવ્યા રાતે હો આમ થયું. ઘડીક તો એમ થયું કે આ બાઈ ને ભ્રાંતિ થઈ ગઈ. વાલબાઈ જા ખોટા સમાચાર વધામણી દે કે સુમલદે પરમાર ને પેટે પુત્ર જન્મો છે. કે માં એક તો આ દશા ભોગવી થઈ અને જો ખોટીયું પડશું તો આપણા ઓરડા માથે કાળંતરના ઓરડા છે. એક તો અનુ તોપું મંડા હે ઢરડા હે ના બજરના પડા જેવી થઈ જાઉં. કે વાલબાઈ મુર્દા ને વીજળી ના ભય હોય નહી. જા ઉપડી ચલવો વહ કાન ભનંગ પરી તબતે આંખિયાન ભરે જલવો. આંખમાં પાણી વૈયા જાય છે. વાલબાઈ આવી કચારીમાં ખમા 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 અંદાતા ખમા જૂના ના ધણીને બાપુ બાપુ આ હુળ આવ્યું. ઓલા બધા રજપૂતો. બોલ વાલબાઈ કાલ જીવાઈ લઈ ગઈ આજ વળી હું આવી છે. કોઈ દોડડાયા હોય ને એની સામુ ન ગણકારતા ખમા ખમા શુભ વધામણી આપું છું. રાડયાસ ગિરનાર પતિને ન્યા રાણી સુમલદે ને પેટે દેવના ચક્રો એવા દીકરાનો જન્મ થયો છે. આ હા એ વાલબાઈ વાલબાઈ અહીં નજીક આવ. કોણ રા કે છે નજીક આવ. એ શબ્દો ફરીદાનનો ઉચ્ચાર કર ઉચ્ચાર કર ઉચ્ચાર કર. અધેડ અવસ્થાએ પુત્રના જન્મની વધાયું સાંભળીને કયો પિતા આનંદ ન અનુભવે. વાલબાઈ ને મંડિયું પેરામણિયું થવા હોત
આ તરફ થી તો અઢળક, પણ બીજા અમીર ઉમરાવો છે, વલભાઈ વલભાઈ આ હુળ આવ્યું કેતા હતા, એને કોઈ ફેંટો ને પનિયું ને પાઘડી ને ઈ મીંડા ઠબકારવા. વલભાઈ બેન આ સાફો બહુ હારો, અને ધોહો એટલે હાડી તરીકે પહેરવા થાય. ફરી જાય તઈ બધું તરતમાં પવન ફરી જાય. સતને સાયા ગણી અસતને કોણ આપે, હજો કે ઓલ વાણી ટાઢી કોણ તાપે. એ જગદંબા રાખજે આ ખોડિયાર ના સમન કરતી વાલબાઈ પાછી વહી આવે છે, અને આયા રાના દરબાર ગઢમાં રંગ રાગ બાગન થટ યંગ ઘન ગૌર સૌર પ્રગટ યંગ. હા ખુશાલી ના વાજિંત્રો ગગન ભેદી વાગ્યા હો, આનંદ મંડ્યો પાતળી જીભી વાળા કવિ બ્રદાવવા મંડ્યા. ત્રેવીસ રાણીઓને કાને સમાચાર આવ્યા કે સુમલદે પરમારને પેટ દીકરો જલમો. આલે પીટાના મંત્ર ખોટા પડી ગયા. આજ નવ નવ વર થયા ને, હવે તો ખોટું પડે ને, કેટલું હાલે. હવે ક્યાંક હામું ફરશે તો આપણને નડશે. ત્રેવી ઉપડ્યું, કોદાળી પાવડા લઈ, માણસો મજૂરોને બોલાવ્યા નહીં, પાણીયારું ખોદી નાખ્યું, હાથ હાથ ઊંડો ત્રેવી વારા ફરતી વારા કાઢી ગાળ કાઢી, અને ઓલું જતીનું મંત્રેલ પૂતળું હતું ઈ ફેંક્યું પઠાળમાં. જગદંબા ખોડલ સમળીનું રૂપ ધારણ કરી પૂતળું ચાંચમાં લઈ અને સાત મે સમંદર ઝીકી દીધું ગામા મામા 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 મામા, અને સમલદે ને પેટ પુત્ર જન્મ થયો. જણદણ લાખો જલમીઓ ધરપત કચ્છ ધરા, પિરાણા પાટણ જા કિલ્લા લોટ કરા. હવે વાલભાઈ વાલભાઈ જા પાછી, બે સમાચાર કે ઓલી ખોટી હતી, આ વધામણી સાચી છે. હરસ ક્યાંય માતો નથી. ઘડીક તો પોતાને એટલો બધો આનંદ થયો કે આનંદ ના આવેશમાં હું ગાંડી થઈ જાય. ચતુર છે ને, ધીરજવાન છે ને. આવી કચારીમાં ખમા ખમા બાપુ, પેલી જે વધામણી જૂઠી હતી હવે સાચી વધામણી છે, આપને ત્યાં દીકરાનો જન્મ થયો છે. વાલભાઈ જૂઠી કઈ સાચી કઈ સમજણ નથી પડતી, તમામ ખુલાસો કર્યો. આ હા હા હા, માં જગદંબાએ ખોડલે મારે ત્યાં સારા દી દેખાડ્યા. જય હ ખોડલની. બસ વલણ ફરી ગયું તરત જ. વૈદો સારવાર વાળાઓ સુયાણીઓ પછી તો હર્યું થયું ત્યાં. ભૂત ભવિષ્ય વર્તમાન જેની હથેળીમાં રમે છે એવા જ્યોતિષીઓ બેહી ગયા. જ્યોતિષે જન્મ કુંડળી બનાવી, રાણી અને રાજાને કહ્યું જોરદાર નક્ષત્રમાં દીકરો જન્મો છે, થોડોક અવજોગ છે, આ પુત્ર છ મહિનાનો થશે, ઈ છ મહિનાની અંદર રાનું માથું જશે, છ મહિના જો વીતી જાય તો રા પૂરેપૂરી આવરદા ભોગવી શકશે. રાણી સુમલ દે કે બ્રાહ્મણો તો બીવાર્યા કરે પણ પોતે ઘા ખાઈ ગયો. નક્કી કર્યું છ મહિના રાને બહાર નથી નીકળવા દેવા, રાને પ્રેમના પિંજરામાં પૂરવા છે. માની કૃપાથી જુગદંબાની કૃપાથી દેહ પણ નિરોગ થઈ ગયો અને પોતે દીકરાને ઉછેરવા માંડી. છઠ્ઠીના ઉત્સવ થયા મહિનો સવા મહિનો, પણ રા પ્રેમનું પિંજરું બની ગયા. રાના રાજમહેલને રાણી સુમલદેએ સાત થરા પહેરા લગાડી દીધા, ચકલોય ઉતરી શકે નહીં. હો અવજોગે કુંવર અવતર્યો છ મહિનાનો, છ મહિના જો જાય તો જીવે જૂનાનો રાય. છ મહિના વયા જાય પછી આવરદા પૂરી ભોગવશે રાજા, નક્કી થઈ ગયું છે. એ વાત ન્યા રહી. સોલંકીઓ જે આવ્યા હતા જુનાગઢ ને માઠે, અને બારમું વર હાલે છે ગોવિંદભાઈ. આવી ગિરનારી કેરી
આંબાની જે ખાધી હતી એના ગોટલા જમીનમાં વાવ્યા હતા એના પાછા આંબા 12 વર્ષના થયા હતા ને એમાં કેરીઓ આવી હતી. દનગણતે માસ ગયો વરહ આંતરિજા સુરત ભૂલી સાહેબા નામેણી વિસરી નામે વિહરિયા હો. પાટણની ફોજ અકળાઈ ગઈ છે, 12 વરહ વીતી ગયા છે, મોટી લડાઈ એકઈ થઈ નથી, નાની નાની ઝપા ઝપિયું થયા કરે છે. રાજાથી આગળ બોલીને મેં તો આપને વાત કરી હતી, ફરાતું નહીં. દુર્લભ સેને પ્રતિજ્ઞા લીધી હતી, ચડે ઘડે જૂનોગઢ લઉં તેથી પાટણનું પાણી પીઉં, ચડે ઘડે જૂનોગઢ લઉં તેથી પલંગે પથારી કરું, ચડે ઘડે જૂનોગઢ લઉં તેથી માથે પાગ બાંધું, જૂનાગઢ જીતું નહીં ત્યાં સુધી ધાન એટલે અન્નમાં ધોળી નાખીને ખાઉં, હો એને કેમ પાછું ફરાય. એક ઓર સોલંકીઓની ફોજ સોરઠને ધમરોળી રહી છે, ગામડા ભંગાઈ છે, હા દેકારો બોલે છે, 12મું વર્ષ ચાલે છે, એમાં રોડ ડ્યાસના દસોંદી બિજલભાણ નામના જંત્રી એણે વિચાર કર્યો, આ પાડાઓ બાંધે છે એમાં ઝાડનો આખો થાય છે, હો બંને રાજાઓ 12 વર્ષથી લડી રહ્યા છે એમાં વસ્તીનો મરો છે, આ નિકાલ આવવો જ જોઈએ એમ જંત્રી બિજલભાણને થયું, રાનો દસોંદી છે. તઈ ચારણ બારોટોને માટે ઈ દુશ્મનોના પડાવમાં તેથી જઈ શકતા, પટાણે દાદભાઈ જવાય નહીં, આપણે બમ્બારામાં બમ્બાટમાં આવી જઈએ, આપણા ખળા ડાખળા નોખા થઈ જાય, ધ્યાન રાખજો. બિજલભાણ સોલંકીઓના પડાવમાં આવ્યા, સોલંકીઓના દસોંદીને મળ્યા, એ ભાઈ હવે તો પ્રજા માથે જ આ ધમરોળ થાય છે, નથી અમારાથી જોવાતા, અમારા ગામના ગામ તમારો રાજા નાશ કરે છે, માટે આપણે બે ચોપાટ રમી. કોણ કે છે? બિજલભાણ નામનો દસોંદી રાનો. કોને કે છે? રાજા દુર્લભના દસોંદીને. ચોપાટ ખેલી એમાં, હે સોલંકીના દસોંદી, તું હાર તો તારે તારા રાજાનું માથું દાનમાં લેવું, અને હું હારું તો મારો રાજા રાડ ડિયાસ છે એનું માથું દાનમાં ઉતારીને તમને દઈ દઉં. કબૂલ છે? આગળ આ જાતના રાજા યુધિષ્ઠિર થી હાલ્યું આવે, આ જાતના ખેલ ખેલાતા. ચોપાટ કે ઈ રમવાની ના કહેવાતી નહીં, ટૂંકામાં ના કે તો કાયર ગણાતો. ગુજરાતના દસોંદીના તંબુમાં બિજલભાણ રાનો દસોંદી, સોલંકીઓનો દસોંદી, ચોપાટ પાથરી સોગઠા અને પાહા લઈ અને રમવા બેઠા. રેમા રેમા અર્ધી રાત ભાંગે, અનેક ઈ વખતને માથે ખૂબી થી બિજલભાણ રમ્યા, પણ છેવટ બિજલભાણ હારી ગયા. ભલે અર્ધી રાત ભાંગી છે, જ્યોતિષીએ ભવિષ્ય ભાંખેલ ઈ 6 મહિનાની છેલ્લી અર્ધી રાત છે, જેથી બિજલભાણ ચોપાટમાં પોતાના રાનું માથું હાર્યો તેદી.